واهل بيته الطيبين الطاهرين المعصومين المظلومين ساتھ مڑینے بسم اللہ الرحمن الرحیم اللهم كل وليك الحجة ابن الحسن صلواتك عليه وعلى آبائه في هذه الساعة وفي كل ساعة وليا وحافظا وقائدا وناصرا ودليلا وعينا حتى تسكنه أرزك طوعا وتمتعه فيها طويلا لا محمد بسم الله الرحمن الرحيم اللهم اخرجني من ظلمات الوهم واكرمني بنور الفهم اللهم علينا باب رحمتك وانصر علينا خزائن علومك برحمتك يا ارحم الراحمين رب اشرح لي صدري ويسر لي امري واحلل عقدة من لساني يفقهوا قولي ساتھ مڑی نے یا رب زہرا بے حق زہرا اس صدر زہرا بجمہور الحجا صلوات محمد موسیس اور محترم سامعین کرنی جانے جناب سیدہ منتظرین امام زمانہ السلام علیکم ورحمۃ اللہ وبرکاتہ اے خاک مدینہ تیری گلیوں میں ابھی تک اے خاک مدینہ تیری گلیوں میں ابھی تک ہم بنت پیمبر کی لحد ڈھونڈ رہے ہیں ہم بنت پیمبر کی لحد ڈھونڈ رہے ہیں سوئے ہوئے قاتل کو تو ہم جانتے ہیں لیکن سوئے ہوئے قاتل کو تو ہم جانتے لیکن لینے کو انتقام کی گھڑی ڈھونڈ رہے ہیں نہ جانے بکیا کب آباد کریں گے نہ جانے بکیا کب آباد کرے گے مہدی کو مدد کے لیے ہم ڈھونڈ رہے ہیں صلوات محمد صلی علی محمد جناب فاطمہ زہرا کے دل کا چین باقی ہے جناب فاطمہ زہرا کے دل کا چین باقی ہے علی مرتضیٰ کا نور عین باقی ہے علی مرتضیٰ کا نور عین باقی ہے کہہ دو یہ زمانے کے بے وفا یزیدوں سے کہہ دو یہ زمانے کے بے وفا یزیدوں سے پردہ غیب میں ایک حسین باقی ہے سلوانا جلدی آ جلدی آ جلدی ہٹانا جلدی ہٹانا اللہم صلی علی محمد وآل محمد وچل عزیزان اگرامی پہلی بات تو یہ چھے کہ اپنے جتلا شکرنا سزا کریے اتلا اوچا چھے کیم کہ خدا بند عالم میں آپ نے سو تھی موٹی دولت وگر مانگے آپ ہی دیدی چھے کیم حارون فرعون نمرود عزیزان اگرامی ایک لامبی فہرست من سے خدائی نو دعو کروا وارا نے پن خدائی دولت دے دنیا پیچھے کن اللہ نی نظر ماں آ دنیا نی قیمت مچھر نا پر برابر پن نتی اے لوگوں نے آپیو چھے پن جے سو تھی موٹی دولت چھے جنا تھی آخرت سمری جسے فقط دنیا نہیں عزیزو اے چھے ولایت نی دولت انہی اے پتا نا منتخب بنداؤنے آپی چھے لیکن چونٹے را بنداؤنے عزیزو میں نے بتاؤ اگر ہوں ماری بات کروں تو ای بھی تمہارا مسو ای بھی وستو ہتی کہ خدا ہے میں نے چوٹی لی دی عزیزو منتخب بنداؤں نے جے نعمت مڑی چھے خدا بندے عالم میں آپ نے اے منتخب بنداؤں آپ نے شمار کرے چھے انہیں سو تھی موٹی دولت جے ولایت نی دولت چھے آپ نے آپی عزیزو انہیں اے کیری دولت چھے اے محبت اے اطاعت اہل بیت علیہ السلام نی عزیزان اگرامی جہرے پر اپنے اہلِ بیت علیہ السلام میں محبت نے اپنا دلوں میں محسوس کریں تو اپنے اپنی ماں نہ حق ماں دعا کر لیچو آم ماں انہی پاکیزگی ہتی کہ آم محبت اپنا دل ماں آویم انہی عزیزان اگرامی آم محبت نو تقاس ہوئے ہتو کہ اپنے ایام فاطمیہ مناویے
માશાલા ભાવનગરમાં 2006 કે 2007 થી મુસલસલ અઝીઝા નિગરામી મદ્રિસોનો સિલસિલો જારી સારી છે ને ખુદા એમાં ઓર વધારો કરે આપણા હોલમાં કે છે જેવી તૈયામે ફાતમિયા એવી રીતે મનાવો જેવી રીતે આશુરા મનાવો છો જેવી રીતે મહર્રમ મનાવો છો અઝીઝો અને સાચે જ આયામે ફાતમિયાના હિસાબે મારે ફતે ફાતમતુ ઝહરામાં અલ્હમ્દુલિલ્લાહ વધારો થઈ રહ્યો છે પણ કોઈ એમ ના સમજે કે અમે આટલી મદલીસો કરશું અમે કિતાબો વાંચશું તો અમે ફાતેમા ઝહરાની હકીકી મારેફત હાસિલ કરશું અગર આપણે અલ્લાહની મખલૂક છીએ તો કેમ કે અલ્લાહ સુબહાન તાલા ની હર મખલૂક માટે ફાતેમા ઝહરાને ઓળખવા અઝીઝા નિગરામી નામુમકિન છે ચાહે જિન્નાત હોય કે ચાહે ફરિશ્તા હોય કે ચાહે ઇન્સાન હોય ફાતેમા ઝહરાની હકીકી મારેફત પોસિબલ નથી હાસિલ કરવી તો આપણે શું કરશું મદ્રિસો દરમિયાન આપણે મારેફતમાં વધારો કરશું હકીકી મારેફત હાસિલ નહીં થઈ શકે અને અઝીઝાની ગ્રામી જેટલી મારેફત જેટલી મોહબ્બત આપણી વધતી જશે એટલું અલ્લાહ પાસે આપણું મકામ વધતું જશે અલ્લાહ પાસે આપણો દરજ્જો વધતો જશે ઇન્શાલ્લા અઝીઝો અને જ્યારે આપણે આપણી બીબીની અઝીઝાની ગ્રામી મંઝિલતને સમજશું તો આપણને કોઈ પણ મુશ્કેલી આવશે કોઈ પણ પરેશાની આવશે કોઈ દર્દ હશે કાંઈ પણ હશે આપણે શું કરશું અહીંયા ત્યાં જવાના બદલે બીબીને પુકારશું જ્યારે બીબીથી કોઈ ઇમદાદ માંગવામાં આવે છે 11 ઇમામ ઊભા રહીને આમીન કહે છે અઝીઝાની ગ્રામી એક નમાઝ હું તમને બતાવવા માંગુ છું જે મારા છઠ્ઠા ઇમામ સ્વાદિક અલી મોહમ્મદ ઇમામ જાફરે સ્વાદિક અલી સામે બતાવી છે અલ્લામા મજલિસી બિહારુલ અનવારમાં આ ઇસ્તગાસ એ ફાતમતુ ઝહરાની નમાઝને લખી હવે નમાઝ તો આપણે પણ પડતા હતા પણ છઠ્ઠાઈમાં જેવી રીતે બતાવી છે અને બિહારુલ અનવારમાં અલ્લામા મજલિસે જેવી રીતે લખી છે હું તમને બતાવી દઉં અઝીઝો આ એક ખજાનો છે જ્યારે તમારું ગમ અઝી તમારું દિલ ગમથી ભરાઈ ગયું હોય તમને ક્યાંય કોઈ ઉમેદની કિરણ નજર ના આવતી હોય તમે આ નમાઝ પડજો અઝીઝો જ્યારે નમાઝ પડીએ ને એવી જગ્યાએ પડવાની કે જ્યાં આપણું હુઝુરે કલ્બ મળે આપણને બધા વાતો કરતા હોય બચ્ચાઓ અવાજ કરતા હોય એવી જગ્યાથી આવવાની અવર જવર ચાલુ હોય એવી જગ્યા પસંદ કરો નમાઝ માટે હા એમ નહીં કે આ નમાઝ માટે કહું છું હર વખત નમાઝ માટે એવી જગ્યા પસંદ કરો કે જ્યાં આપણું આપણને હુઝુરે કલ્બ મળે આપણું દિલ ઠેકાણે રહે અને અઝીઝાની ગ્રામી દિલની ગહેરાઈથી પડો યકીનની સાથે આ નમાઝ પડજો અઝીઝો આ નમાઝ 2 જ રકાત છે અને 2 રકાત નમાઝ તમને જેવી રીતે પડવી હોય જેવી રીતે તમે સુબહની પડો છો એવી રીતે પડી લો નિયત શું કરવાની ઇસ્તગાસે ફાતમતુ ઝહરાની 2 રકાત નમાઝ પડું છું કેમ કે આપણા ઓલમાઓ કહે છે કે આવી બધી નમાઝોમાં જે પણ મફાતુલ જીનાના બધા અમલ માટે કોઈ સાહેબ કહેતા હતા કે નિયત તમે રજાની કરી નાખો ભલે સુન્નત કુરબતન અલ્લાહ હોય પણ તમે રજા નિયત કરી નાખો કદાચ ને ન બતાવી હોય દાખલા તરીકે આપણે માની લઈએ કદાચ ઇમામે નથી બતાવી એમને મારી ગયો તો પણ આપણને ગુના પડવાના નહીં મળે તો આ બહુ સારી નિયત છે કે દરેક મુસ્તહબ કામ આપણે રજાની નિયતથી કરીએ ખાસ કરીને મફાતુલજીના બધા અમલ છે કોઈ આલિમ આપણને બતાવે છે સારી વાત લાગે છે પડી લો રજાની નિયતથી તો 2 રકાત નમાઝ પડવાની છે બોલવાનું કાંઈ નથી નિયતમાં તમને કોઈ આવીને પૂછે તમે શું કરતા હતા ઇસ્તગાસે ફાતિમતુ ઝહરાની નમાઝ પડતી હતી તો આ શું છે નિયત છે હવે અઝીઝાની ગ્રામી 2 રકાત નમાઝ પડાઈ જાય તો 3 વખત કહેવાનું છે અલ્લાહુ અકબર કોણ સમજી શકે છે આ શબ્દ શું છે અલ્લાહ નામ છે અઝીઝો અલ્લાહ નામ જ એટલું મુજર્રબ નામ છે અને પછી આપણે કહીએ છીએ અકબર સૌથી મોટો છે અલ્લાહ તું આ તો આપણે નમાઝ પછી પણ નમાઝની તાકીબાતમાં છે વાજિબ નમાઝ પછી આપણે આપણા મમ્મી લોકોએ આપણને શીખવાડી દીધું છે અલ્લાહ અકબર 3 વખત કહેવાનું એટલે આપણે આમ કરીને કહી દઈએ છીએ કાશ કે આપણે સમજીને હાથ ઉઠાવીને કહેતા અલ્લાહુ અકબર અલમાં કે છે આવું તો કરવો જ ના એના કરતાં તમે હાથ નીચે રાખો કરવું છે તો વ્યવસ્થિત કરો કે કાન સુધી તમારા હાથ લઈને કહો અલ્લાહુ અકબર સમજીને કહો ઇન્સાન 3 વખત કે ને અલ્લાહુ અકબર એને મુસીબત નાની લાગવા લાગે ખુદા મોટો છે પછી શું છે ટેન્શન હવે અઝીઝો એ 3 વખત અલ્લાહ અકબર કીધા પછી તસ્બીહ ફાતમતુ ઝહરા ખુદા કરે આ તસ્બીહ આપણને અઝીઝા નિગરામી બેસ્ટ તરીકાથી અદા કરે એક આલિમ દીન મદ્દિસ પડતા હતા તો કે
તમે 34 વખત અલ્લાહ અકબર કહો છો ને, 10 વખત તો તમે હુઝુર કલ્બ રાખો કે તમે શું કહી રહ્યા છો. 34 વખત તમે સમજીને નાખો તો 10 વખત સમજીને કહો. તસબીહ ઝહરા પતિ છે એટલે સજદામાં જવાનું છે. શું કહેવાનું છે? યા મૌલાતી યા ફાતિમતો અગૈસની. કેમ હું ફાતિમતો કહું છું? કેમ કે હું રૂકતી નથી, ના રૂકીએ તો પેશ પડવો પડશે. યા મૌલાતી યા ફાતિમતો અગૈસની. જો મારે રૂકવું હોય તો કહી શકું યા મૌલાતી યા ફાતિમા અગૈસની, પણ રૂકવાનું હોતું નથી. કઈ 510 વખત પડવાનું છે. કેટલી વાર રૂકશો તમે? બહેતર છે કે તમે યા મૌલાતી યા ફાતિમતો અગૈસની પેશાની સજદગાહ પર રાખીને 100 વખત દિલની ગહેરાઈ દીધો, પછી જમણો ગાલ, પાછી પેશાની, પાછો ડાબો ગાલ, પછી પેશાની, હરેક વખતે 100 વખત પડવાનું છે. પેશાની 100 વખત યા મૌલાતી યા ફાતિમતો અગિસની, જમણો ગાલ યા મૌલાતી યા ફાતિમતો અગિસની, પાછી પેશાની યા મૌલાતી યા ફાતિમતો અગિસની, ડાબો ગાલ યા મૌલાતી યા ફાતિમતો અગિસની, પાછી પેશાની રાખો યા મૌલાતી યા ફાતિમતો અગિસની 110 વખત. અહીંયા નમાઝ પૂરી નથી થઈ જતી, પણ અજીજો અગર તમને આગળ નથી કરવું તો આટલું પણ ચાલે. પણ જો તમે આટલું પણ કર્યું અજીજો, તમે મને આવીને કહેજો કે તમારી હાજત કેવી રીતે પૂરી થાય છે. બહુ જ મુજરબ નમાઝ, બહુ જ મુજરબ. પણ અલ્લામા મજલિસી અઝીઝા નિગરાની બહારું અલનારમાં જે લખી છે, જેમાં છઠ્ઠા ઇમામ આ નકલ કરે છે, ઇસ્તગાસે ફાતિમતુ ઝહરા, એમાં 530 વખત સલવાતે ફાતિમતુ ઝહરા પણ કીધું છે. એટલે આ નમાઝ પડ્યા પછી, તસબીહ ઝહરા પડ્યા પછી, આ સજદા કર્યા પછી પાછું શું કરવાનું છે? સલવાતે ફાતિમતુ ઝહરા. દાખલા તરીકે કોઈને નમાઝ નથી પડવી, આ કંઈ પણ નથી કરવું, ખાલી ફાતિમા ઝહરાની સલવાત પડવી છે 530 વખત, તોય કંઈ વાંધો નહીં. ખાલી નમાઝની ઇસ્તગાસા કરવી છે આ મૌલાતી ફાતિમા, તોય વાંધો નહીં. અલ્લામા મજલિસે સલંગ કીધું છે ને, તમે પડીને જોજો. ખાલી તમને સલવાતે ફાતિમતુ ઝહરાની વાત કરું, અઝીઝા નિગરામી ઓપરેશન થિયેટરમાં છે એક ઔરત અને એને બચ્ચું આવવાનો ટાઈમ થઈ ગયો છે, અને ડૉક્ટર કહી રહે છે કે નોર્મલ ડિલિવરી શક્ય છે નથી, કેમ કે એને દર્દ હતું પણ એને પોસિબલ નહોતું કે એનું બચ્ચું અઝીઝા નિગરામી નોર્મલ ડિલિવરીથી બહાર આવે. હવે એના જે કારણો હતા એ ડૉક્ટર એના બધા એક એક રિશ્તેદારને સમજાવે છે, પણ અઝીઝા નિગરામી એ લોકોના ઘરનાને ઈચ્છા હતી કે ડિલિવરી નોર્મલ થઈ જાય અને થોડી વાર રાહ જોવામાં કંઈ વાંધો નહોતો. અઝીઝા નિગરામી એ લોકોએ શું કર્યું? સલવાતે ફાતિમતુ ઝહરા બે કે ત્રણ જણાએ મળીને શરૂ કરી દીધું. એ એ જેની ડિલિવરી આવા જેને બચ્ચું આવવાનું હતું એની માં, એની સાસુ અને એના હસબન્ડ, ત્રણ જણાએ સલવાતે ફાતિમા ઝહરા પડવાનું શરૂ કરી દીધું. અલ્લાહુમ્મ સલ્લી અલા ફાતિમતા વ બિહા વ બાલિહા બનીહા વ સિરિલ મુસ્તૌદે ફીહા બે અદદિ મા હાતબ ઇલ્મ. અઝીઝા નિગરામી અલ્હમ્દુલિલ્લાહ અલ્હમ્દુલિલ્લાહ, આ સલવાતે ફાતિમતુ ઝહરા પડવાનું ખતમ થયું અને એને ખુદાએ તંદુરસ્તીની સાથે, સલામતીની સાથે નોર્મલ ડિલિવરી થઈ ગઈ, દીકરો આપ્યો. અઝીઝો સાચે જ આપણી આપણા પુકારવામાં કમી હોય છે, ત્યાંથી અતામાં કમી નથી હોતી. હું તમને એક વાત કહું, ફાતિમા ઝહરાનું નામ જ ઇસ્મે આઝમ છે. એક લખનૌમાં એક વ્યક્તિ રહેતા હતા. લખનૌ ક્યાં છે? ઇન્ડિયાના કયા કઈ જગ્યા છે? યુપીમાં, ઉત્તરપ્રદેશમાં. ત્યાં એ લખનૌમાં રહેવાવાળા એ શખ્સ પાકિસ્તાન જતા રહ્યા. જ્યારે પાકિસ્તાન જતા રહ્યા તો અઝીઝા નિગરામી ઘડી ઘડી જ્યારે પણ, ભલે વર્ષે બે વર્ષે પણ જ્યારે મોકો મળતો, ઇન્ડિયા જરૂર આવતા, દોસ્તોને મળતા, રિલેટિવ્સને મળતા, બધા રિશ્તેદારોને મળતા, બધાને તોહફા લાવતા. એમને શોખ હતો કે બધાને ખુશ કરવાનો. આ વખતે જ્યારે આવ્યા તો એ બધા રિશ્તેદારોને મળ્યા, પછી એમના દોસ્તને મળવા જાય છે. ખબર પડે છે કે દોસ્તો છે જ નહીં લખનૌમાં. ક્યાં ગયા? ભલે અલ્હાબાદ વયા ગયા. કેમ? બોલે જજ હતા અલ્હાબાદના, એમને અલ્હાબાદના એ જજની બદલી થઈ ગઈ હતી. હવે મન નથી મનાવી લેતા કે કઈ વાંધો નથી, તો હવે શું થાય, કેમ થાય નહીં, પોતે અલ્હાબાદ જાય છે મળવા. જ્યારે અલ્હાબાદની કોર્ટમાં જાય છે ત્યારે એમના દોસ્ત જે જજ હોય છે એમને મળે છે. જ્યારે મુલાકાત થાય છે તો એક સવાલ કરે છે એમના જજ, વાતો વાતોમાં પૂછે છે ને કે તમે શિયા છો? આથી તો પહેલી વાત તો આપણે શિયા નથી. શિયા કોણ છે? જનાબે સલમાન, જનાબે અબુઝર, જનાબે મિગદાર, એ લોકો શિયા છે. તો આપણે શું છીએ? આપણે મોહિબ છીએ. આપણે શું છીએ? આપણે દોસ્ત છીએ. હા, આપણે ચાહવા વાળા છીએ. પણ જયારે આવી રીતે કોઈ પૂછતું હોય તો એનો મિનિંગ છે કે તમે બારે મામને માનવા વાળા છો.
આપણે કે આપણે દાવો નથી કરતા આપણે શિયા છીએ, પણ કોઈ પૂછતું હોય તો પછી આપણે કહી દેવું પડતું હોય છે ને કે હા અમે શિયા છીએ, અમે બારી મામના માનવાવાળા છીએ. પણ એ કહે છે કે ભાઈ તું મને કોઈ દિવસ આવું નથી પૂછતો ને, આપણે તો બચપનની સાથે, તો આજે કેમ મને પૂછે છે કે હા હું શિયા છું, મારી મામના માનવાવાળો છું, અલી અલીસ્લામને બિલા ફર્સ્ટ માનું છું, રસૂલ ખુદા પછી તરત જ માનું છું અલી અલીસ્લામને. અને રસૂલ ખુદા જેવી રીતે બાર ઇમામના એમના બાબાના નામ સાથે બતાવીને કે બસ એવી રીતે હું માનું છું. તો અચ્છા બીબીની કહાની શું છે? હવે થોડું એમને સારું પણ નથી લાગતું કે આ બધું ખબર નહીં આજે શું શું પૂછપૂછ કરે છે, તો કંઈ જવાબ આપતા નથી. પછી એમનો દોસ્ત એમને ઘરે લઈ જાય છે, ઘરે સુફરો તૈયાર થાય છે, જમવા બેસે છે. નીચે કોઈના ઘરે ગયા તો થોડું ઘરો બેઠો વધારે થઈ જાય છે, વાતો પણ થાય વધારે. પાછું પૂછે છે બીબીની કહાની શું છે? એ કહે છે પણ તને કેમ આજે આટલું બધું છે કે બીબીની કહાની બીબીની કહાની? કે છે કે તારા સાથે કોઈ વાક્ય પેશ આવે છે? કે છે હા. વાત એમ છે કે હું જજ છું, અહીંયાનો અલ્હાબાદના કોર્ટનો હું જજ છું. અને એક એવો મુકદ્દમો મારી સામે આવ્યો કે જે ગામડામાં ગામડાથી એ લોકો આવ્યા હતા અને એ લોકોના એક માણસનું મર્ડર કરી નાખ્યું હતું કોઈ બીજા માણસે. એ લોકોને શક હતો કે ફલાણી વ્યક્તિએ અમારા માણસને કતલ કરી નાખ્યો છે, મર્ડર કરી નાખ્યું છે. અને એ લોકોએ જે બતાવ્યું એ પ્રમાણે મેં એ માણસને બોલાવ્યો અને જ્યારે એને પૂછપરછ કરી તો એને પોતાના ગુનાને કબૂલ કરી લીધો. અઝીઝા નિગ્રામીન, સાચે આજનો જમાનો એટલું સખ્ત તરીન જમાનો ચાલી રહ્યો છે. તમે કદાચ મારા કરતાં વધારે સમાચાર જોતા હશો તો મારા કરતાં તમને થોડું વધારે નોલેજ હશે, પણ હું તમને એવું કહું કે ફિતના અને ફસાદ એટલા ઉરૂજ પર પહોંચી ગયા છે. આ સીધા નિગ્રામી ગુનેગાર ના મળે ને તો કોઈને બી, જો તમે નાનપણમાં બચપનમાં તમે એક કાવ્ય આવતું હતું અંધેરી નગરી ને ગંડો રાજા, એવી હાલત છે આજે. કોઈ જ્યારે કોઈ એવો કેસ એવો દાખલ થયો હોય ને કોઈ ના મળે તો કોઈને બી પકડી લેતા હોય છે. હવે ખબર નથી જે બી હશે એ ગુનેગાર હતા નહીં, મને કાંઈ નથી ખબર, પણ હું તમને આ વાક્યાને રોકીને એક સારી સલાહ આપું છું કે તમને ફિતના અને ફસાદથી બચવું હોય આ જમાનાના તો પંચગાના નમાઝ વક્તની પાબંદીની સાથે પડો. કેમ કે મારા મૌલાએ કાયનાત અલી ઇબ્ને અબી તાલિબ અલિસ્લામ ઇશાર ફરમાવે છે અલી અલિસ્લામ કે છે કે જે પંચગાના નમાઝ વક્તની પાબંદી સાથે પડશે તમામ ફિતના ને ફસાદથી બચશે. અને બીજું જયારે જુમાનો દિવસ હોય તો જોહર અને અસરની વચ્ચે બે રકાત નમાઝ સાત સાત વખત કુલ હોય અલ્લાહ સાથે, મેં તમે કીધું ને, બસ નિયત તો એ જ દિલમાં જશે કે જુમાનો દિવસ છે ને આ નમાઝ એક મુસ્તબ છું પડી રહી છું બસ. તો આ સીધા ની ગ્રામી સાત સાત વખત કુલ અલ્લાહ ને પછી એના પછી ત્રણ લાઈનની દુઆ છે. આ કિતાબમાં પણ એ છે, મફાતુલ જીનાનમાં પણ છે. આ સબે જુમા અને જુમાની કિતાબ છે. ઇન્શાલા કાલ લેતી આવીશ, ઇન્શાલા ઇન્શાલા. આ સીધા ની ગ્રામી આ કિતાબ હાથમાં હોય ને તો સબે જુમા ને જુમા પછી બીજી કોઈ કિતાબ લેવાની જરૂર ના પડે. એક લાઈન અરબી એક લાઈન ગુજરાતી, એક લાઈન અરબી એક લાઈન ગુજરાતી, એટલે બહુ આસાની છે. ખેર હવે આપણી વાત શું થતી હતી કે એ બે રકાત નમાઝ અગર કોઈ પડે તો તમામ ફિતના અને ફસાદથી બચે. હવે એને પૂછ્યું કે તું ગુનેગાર છે, તે મર્ડર કરી છે, તેને કતલ કર્યો છે? પછી હા મેં કતલ કર્યો છે. કેમ કીધું એને? એટલા બહેતર જાણે છે. ઘણી વખત એટલા દંડા પડે, એટલું એટલું એ લોકોને ટોર્ચર કરવામાં આવે કે માણસ ગુના જ કબૂલ કરે, ના કરીએ તો બી કબૂલ કરે કે હા મેં કર્યું, કેમ કે ત્યાં સુધી એને મારવામાં આવતા હોય. હવે ખેર જે પણ થયું એમના સાથે, આ વિઝા નિગ્રામી આ કોણ વાત કરી રહ્યું છે? અલ્હાબાદનો જજ પોતાના દોસ્તને કહે છે કે એને ગુનાને કબૂલ કરી લીધો, પછી તમે બધાની જુબાની લીધી, બધા પ્રૂફ ભેગા કર્યા, 36 પેજ પર બધા પ્રૂફ ભેગા કર્યા, હર એક પેજ પર મેં મારી મહોર લગાવી. એના પછી મેં એક ફાઇલ તૈયાર થઈ ગઈ 36 પેજની. અને હવે એ દિવસ હતો કે મારે ચુકાદો આપવાનો હતો, હું જજ હતો, મારે ચુકાદો આપવાનો હતો કે આ છોકરાને ફાંસી પર ચડાવવાનો છે. કે બધા બંને પક્ષના બધા લોકો હાજર હતા, તમને ખબર છે એ બધા કેટલા કેટલા, ખુદા કોઈને કોર્ટ ના દેખાડે, ફાતેમા ઝહરાના સદકામાં કે બીબી દરબારમાં ગયા હતા, ખુદા આપણને ના જવું પડે. જનાબે ઝૈનબના સદકામાં ખુદા આવી બધી પરેશાનીઓથી કુલ મોમિન મોમિનાતને, દુનિયાભરના મોમિન મોમિનાતને બચાવે. હવે અઝીઝાની ગ્રામી એ કહે છે મારે કેસ પર ચુકાદો આપવાનો છે, મુજરીમ કથેડામાં ઉભો છે. એના માં, એના રિશ્તેદારો બધા હાજર છે, ઓલા સામે પક્ષના બધા લોકો હાજર છે, બીજા બધા જે હોદ્દેદારો આ તે બધા હાજર. મારે ચુકાદો આપવાનો છે, હું ખુરશી પર બેઠો છું અને ફાઇલ ટેબલ ઉપર છે. મેં ફાઇલ ખોલી, આખા હોલમાં સન્નાટો છે, બધા જુએ છે કે હવે જજ શું ચુકાદો આપે છે.
આટલી બધી આ બધી બધી પ્રોસીજર ને બધા થઈ ગયા હોય, બધું વકીલોએ વકાલત કરી લીધું, બધું થઈ ગયું, હવે ખાલી ચુકાદો બાકી છે. એ કે છે કે મેં ફાઇલ ખોલી, પેલા પેજ પર આ વિઝા નિગ્રામી કાંઈ લખેલું નથી, ખાલી ડિલીટ થઈ ગયું છે અને નીચે એમની મોહર લાગેલી છે. થાય છે ને, કદાચ ફાઇલ બદલાઈ ગઈ, પણ જલ્દી જલ્દી પેજ ફરાવે છે. 36 પેજ ડિલીટ છે, નીચે મોહર મોજૂદ છે. પાણી પાણી થઈ જાય છે. જજ કહે છે કે મારો જમીન મારા નીચેથી સરકી રહી એવું મને થઈ રહ્યું હતું, કે હું મારી ઇજ્જતનો સવાલ હતો, જવાબ શું આપું? આટલા લોકોને ભેગા પડે કર્યા, પણ હવે બીજો કોઈ ચારો નહોતો સિવાય એનો કે મેં મુદ્દત આપી દીધી કે આ તારીખ આજે નહીં, હવે આ તારીખે ફેસલો થશે. બધાને જેને જે કહેવું હતું કે કોઈ કે અમારો ટાઈમ વેસ્ટ કર્યો, અમારા પૈસા વેસ્ટ કર્યા, નહોતો ચુકાદો આપો તો બોલાવ્યા કેમ, ને જે જે જેને બોલવું હતું બધા અંદર અંદર ઘૂસઘૂસ ઘૂસઘૂસ કરીને ચાલ્યા ગયા. જજ કે છે હું એ ગુનેગાર પાસે ગયો કે ભાઈ તું કઈ જંતર મંતર કરે છે? હું તો કઈ જંતર મંતર, જાદુ બાદુ તને આવે છે? નહીં. કે આ શું થયું કે 36 પેજ કોરા થઈ ગયા? મને તો કઈ નથી આવ્યું. કઈ દુઆ પડે છે? તો નહીં. મારી માં કઈ કરે છે? હવે એની માં પાસે જાય છે. જજ પૂછે છે શું થયું? બોલે એ બિચારી ગામડાની, એને બોલતાય નહોતું આવડતું. કે જજ પૂછે તો જવાબ કેવી રીતે આપવાનો? કે છે મેં ક્યાં દુઆ કરત, મુજે ક્યાં આવત, મેં કહાની માનત. અને એકદમ ચમકારો થાય છે. બીબીની કહાની, ફાતેમા ઝહરાની. હવે એ જજ પૂછી એને, એની માને કે છે કે હવે તારા દીકરાને હવે હું ફાંસીની સજા નહીં કરું, કેમ કે બધું ખતમ થઈ ગયું છે, બધું ડિલીટ થઈ ગયું છે, કોઈ પણ પુરાવા બાકી નથી રહ્યા. આઝીઝો તરત જ એ કે છે કે હા બસ હવે હું કહાની પડીશ. આ કહાની માટે સાદિક સરમલાના કે છે કે મિન્નતે માસુમીન, મિન્નતે હૈદરીમાં અને બીજા બધામાં બધી કહાનીઓ જે હોય છે, મોતબર કહાની ફાતેમા ઝહરાની કહાની. આપણે પડતા હોઈએ છીએ અલ્હમ્દુલિલ્લાહ રબ્બિલ આલમીન, પણ અઝીઝા નિગ્રામી તમે મને બતાવો કે આમાંથી સબક શું મળ્યો? એક સબક તમને એ મળ્યો, મને તો એમાંથી બહુ મોટો સબક લાગે છે અઝીઝા નિગ્રામી, કે લોકો જલીલ કરવા માટે ખાતુને જન્નતને દાવત આપી દીધી, કે અમે શાનો શૌકતથી બેસું અને ખાતુને જન્નતથી ગળાવાળી ચાદરમાં આવશે તો મુસલમાનોની તકઝીબ થશે, મુસલમાનોની જિલ્લત થશે, ખાતુને જન્નતની જિલ્લત થશે. બીબીએ અને અઝીઝો એ જલીલ કરવા માટે બોલાવી રહ્યા હતા બીબીને, પણ બીબીએ આમંત્રણને કબૂલ કરી લીધું. અઝીઝો પણ એ લોકો એ ભૂલી ગયા, વતો ઇઝ્ઝો મંતશા વતો ઝિલ્લો મંતશા બેદકલ હૈરિ નકલા કુલ્લે શૈઇન કદીર. ઇજ્જત અલ્લાના હાથની વાત છે. કો અલ્લાને એ ખુદા તારી ઇજ્જત થી ઇજ્જત અતા કર, અને તારી ઇજ્જતી ઇજ્જત અતા કર, અને તારી ન સુવા વાળી આંખોથી અમારી હિફાઝત ફરમાવ. ચાહે આખી દુનિયા મળીને ચાહે જલીલ કરે, જલીલ કોઈ નથી કરી શકતું. અઝીઝા નિગ્રામી ફાતેમા ઝહરા યુનિક છે, ફરીદા છે, અજોડ છે. બેબીનું એક નામ ફરીદા છે, બેબીનું એક નામ અઝીઝા નિગ્રામી, બીબીનું એક નામ ફરીદા છે, તો એક નામ વહીદા છે. અજોડ, બે મિસ્લ છે. કોઈ બતાવી નથી શકતું કે ફાતેમા ઝહરા જેવું કોઈ બીજી ખાતૂન હોય. હા, જના બે ઝૈનબને આપણે કહીએ છીએ સાની ઝહરા, પણ ઝહરા ઝહરા છે, યુનિક છે, બે મિસ્ડ છે, વહીદા છે અઝીઝો. અને ખાતુને જન્નતને તમે જોયું કોણ આવ્યું? કોણ સમાવવા માટે આવ્યું? હુરાને જીના આવી ગઈ, જન્નતની હુરો આવી ગઈ, લિબાસ જન્નતથી આવ્યો, ખુશ્બુ જન્નતથી આવ્યું. બીબી આરાસ્તા થઈને શાંતિ જ્યારે પહોંચ્યા છે અઝીઝા નિગ્રામી, એ લોકોને બધા તો બેહોશ થઈ ગયા, પણ દુલ્હન મોરલા થઈ ગઈ. હવે બીબી જે બીબી એમ કે બચ્ચાઓ તમારો લિબાસ દરજી પાસે છે, અને રિઝવાને જન્નતને ઓર્ડર નહોતો આપ્યો, બીબી દુઆ નહોતી માંગી, ખાલી કીધું તું બચ્ચાઓને કે તમારો લિબાસ દરજી પાસે છે. અલ્લાહ સિદ્દીકા બીબીની, સિદ્દીકતુલ કુબરાની, સાદકાની, ત્રણ એમના લકબ છે, સાદકા, સિદ્દીકા અને સિદ્દીકતુલ કુબરાની. કેવી લાજ રાખી કે રિઝવાને જન્નત દરવાજો ખટખટાવી રહ્યો છે, હું હસનૈનનો દરજી છું. લિબાસ આવી ગયા? આવી ગયા ને, માંગ્યા નહોતા, ઓર્ડર નહોતું આપ્યો,
ખાલી બચ્ચાને કીધું કે લિબાસ દરજી પાસે છે. તમે મને બતાવો અઝીઝાની ગ્રામી એ દીદી કે જેમને ખાલી મોઢામાંથી શબ્દો નીકળે છે કામ થઈ જાય છે, એ બીબી મુર્દા દુલ્હનને ખાલી કહી દેત કે જીવતી થઈ જાય તો થઈ જાત. અલ્લાહ ઇખ્તિયારાત અલ્લાહે આપેલા છે, એ કુદરત આપેલી છે. તો બીબી કેમ ના કીધું? ને બે રકાત નમાઝ પડવા બેઠા? કોઈ દિવસ આપણે બે રકાત નમાઝની અહેમિયત નથી સમજતા કે બે રકાત નમાઝ શું છે. સુબહની નમાઝ ચાલશે, હવે જોર સાથે પડી લઈશું અસ્તગફિરુલ્લાહ રબ્બી વતુબલે. આલી મેં દીન કે છે મારી નમાઝ કઝા થાય ને એના કરતા મારો દીકરો મરી જાય તો મને મંજૂર છે. એ ગમ મોટો છે કે મારી નમાઝ કઝા થાય, એ ગમ નાનો છે કે મારો જવાન દીકરો ચાલ્યો જાય. પછી પોતે કે છે મારો જવાન દીકરો ચાલ્યો જાય મને કેટલા પુરુષો આપશે, પણ મારી નમાઝ કઝા થાય મને કોઈ પુરુષો નહીં. સીઝો આપણા ઓલમા તો નમાઝ શબ કઝા થવા પર આંસુ સારે છે. જે કોમના ઓલમા આવા હોય, જે કોમની સહેજાદી આવી હોય કે કહી શકતા હતા કે દુલ્હન જીવતી થઈ જાત, ઇશારો કરત તો. પણ બીબી એ યહૂદીના મજમામાં બે રકાત નમાઝ પડે છે, પછી દસ્તે દુઆ બલંદ કરે છે. અને જ્યારે દુલ્હન જીવતી થાય છે તો કલમો પડાવે છે બીબી? નહીં, એ કલમો પડતી પડતી ઊભી થાય છે. ભાઈ શું થયું એવું તો આલમ અહેવામાં માનવું પડશે કે બીબીનો આલમ અહેવામાં પણ કબજો છે. અઝીઝો ખાતુને જન્નત છે બીબી. બીબીના ફઝાઇલ બયાન કરવા માટે આ ઝબાન આ ઝહેન બહુ ટૂંકું છે અઝીઝો, બહુ ટૂંકું છે અઝીઝો. બીબી અને ઇમામે જમાનાની એટલું બધી સામ્યતા જોવા મળે છે, એટલી બધી સામ્યતા જોવા મળે છે કે જેની કોઈ લિમિટ નથી. એમ આ તો એ તો સહી વાત છે કે બધા મોહમ્મદ છે, એ તો સહી વાત છે કે આ એક તસ્બીના દાણા છે, એ સહી વાત છે કે પાંચ સુરતી નુરાની કિરણો છે. પણ અઝીઝા નિગ્રામી ફાતેમા ઝહરા અને ઇમામે ઝમાનામાં બહુ વધારે રાબતો છે. હું તમને ખાલી એક વાત કહું કે બીબી ને અઝીઝા નિગ્રામી, તમને એ તો ખબર છે ને કે એક કમ 1,24,000 પૈગંબરોના સરદાર જ્યારે જોખ મહેસૂસ કરે છે તો ફાતેમાના દર પર આવીને કહે છે, ફાતેમા હું મારા બદનમાં જોખ મહેસૂસ કરું છું, કમજોરી મહેસૂસ કરું. ભાઈ કાયનાતના રસૂલ કેમ ઝહરાના ઘરમાં આવે છે? પછી નુરાની ચાંદની જેમ ચહેરો ચમકવા લાગ્યો ને પછી તમે બધું જુઓ હદીસે કિસ્સા. ખુદા આપણને સમજીને પડવાની અને જ્યારે મજલિસમાં પડાતી હોય આપણને આપણને ખામોશ રહેવાની અને પડવાની અને એ મજલિસમાં આવવાની તૌફીક અતા કરે, અહેમિયત સમજવાની તૌફીક આપે ખુદા. અઝીઝાની ગ્રામી તો આપણી વાત શું થતી હતી કે બીબી એ હસ્તી છે કે 1,24,000 પૈગંબરોના સરદાર બીબી પાસે આવે છે. મોલા મુશ્કિલ કુશા કહે છે કે મારી મુશ્કિલ કુશા છે ફાતેમા, એટલે તો કીધું મારી કમર તૂટી ગઈ બીબીની કબર પર. અઝીઝા નિગ્રામી તો મારો તમને એક અઝીઝો કે જો બીબી બીબી એવી હસ્તી છે કે રસૂલ પણ એમના પાસે આવે છે. અઝીઝો પણ બીબી શું કે છે? બીબીને ઇમામે જમાનાના વિક્રથી સુકૂન મળે છે. હું તમને બધું તો નહીં બયાન કરું, ફક્ત બે રિવાયત. એક રિવાયત મને એ મળી કે જેમાં બીબી રોઈ રહ્યા હતા અને રિસાલત માં પૂછે છે કે બેટા શા માટે રોવો છો? રસૂલ ખુદાના આખરી આખરી દિવસોની વાત છે. તો ફાતેમા ઝહરા સલામુલા માં કાના વમા યકુનની આલેમા છે, એટલે માકાને જે થઈ ચૂક્યું છે, વમા યકુન જે થવા વાળું છે એનું ઇલ્મ જનાબે ઝહરા પાસે હતું. એનો પણ વાક્ય છે પણ આપણે ત્યાં અત્યારે નથી જતા. અઝીઝાની ગ્રામી રસાયતમાં પૂછે છે ક્યાં માટે રોવો છો? બાબા તમારા પછી ઇતરત બરબાદ થઈ જશે, તમારા પછી દીન બરબાદ થઈ જશે. થયું ને કેવી ઇસ્લામની ગાડી પાટા પરથી હટાવી એ લોકોએ, કેટલી બિદઅતો કરી નવી નવી. તો બીબી કહે છે કે મને એ વાતનું દુઃખ છે. રિસાલત માં આપ કહે છે ફાતેમા મારી ઇતરતમાંથી હશે મહદી અને તારી ઔલાદમાંથી મહદી આવશે જે ગુમરાહીની જડોને ઉખાડીને ફેંકી દેશે. મહદી અલ ઇસ્લામનો જીક્રથી ફાતેમા ઝહરાને સુકૂન મળ્યું. જ્યારે ઇમામ હુસેન અલ ઇસ્લામના શહાદતની પેશન ગોઈ જિબ્રાઇલ લઈને આવ્યા, રસૂલે ખુદા સલ્લલ્લાહુ અલૈહી વસલ્લમ ફાતેમા તો ઝહરા સલામુલ્લાહ અલૈહી વસલ્લમ મે બયાન કરે છે, બીબી ગમઝદા થઈ જાય છે. જિબ્રાઇલ અમીન આવે છે અઝીઝા નિગ્રામી અને આ ખબર આવે છે
કે ફાતિમા ઝહરાની ઓલાદમાંથી મહદી થશે જે આ ઝુલ્મનો બદલો લેશે અને એના પાછળ જનાબે ઈસા નમાઝ પઢશે. ફાતિમા ઝહરાને સુકૂન થઈ ગયું કે મારો બદલો મારો મહદી લેશે. અઝીઝાને ગ્રામી દિલને બરબાદ કરવા વાળાઓથી બદલો ઇમામ મહદી લેશે, મારો દીકરો આવશે. તો ઇમામે જમાના એ હસ્તી છે કે જેના ઝિક્રથી ફાતિમા ઝહરાને સુકૂન મળે છે. અઝીઝો જયારે બીબી આવતા બધાને ખબર છે રસૂલે ખુદા ઉભા થઈ જતા હતા પોતાની મરજીથી. રસૂલે ખુદા પોતાની મરજીથી ઉભા થતા હતા? પોતાની મરજીથી ઉભા થતા હતા? નહીં. તો કોની મરજીથી? મશિયતના સાચામાં ઢળેલા છે. મારો રસૂલ કઈ બોલતો નથી તો કરે ક્યાંથી? વમા યન્તિકુ અનિલ હવા ઇન હુવા ઇલ્લા વહયુન યુહા. મારો રસૂલ કાંઈ નથી બોલતો સિવાય વહીને. એ જ રસૂલ અલ્લાહની મશિયતના તાબે છે. અઝીઝો ફાતિમા ઝહરા આવે છે તો રસૂલ ઉભા થઈ જાય છે, ઇસ્તેકબાલ માટે ઉભા થઈ જાય છે, હાથને પકડે છે, પેશાનીને બોસો આપે છે, પોતાની જગ્યાએ બેસાડે છે. પણ જ્યારે ઇમામે જમાનાનું કાયમ લખ્યું જયારે આ લખબ આવે છે ઇમામે જમાનાનું, તો અઝીઝાની ગ્રામી આઠમા ઇમામ ઉભા થઈ જતા, છઠ્ઠા ઇમામ ઉભા થઈ જતા, સર પર હાથ રાખતા અને સરને ઝુકાવતા. આપણને શીખવાડ્યું આપણા ઇમામોએ, રેડી રહો ઇમામ આવશે, આપણે કયામ કરવાનો છે. ખુદા કરે આપણી આપણા ગોદમાં ઇમામનું લશ્કર તૈયાર થઈ જાય. ખુદા કરે મૌલા આપણી ખિદમતને કબૂલ કરી લે સૈયદાના સદકામાં. અઝીઝાની ગ્રામી, તો આ રીતે હું આમ જ્યારે કરું છું એનો મતલબ છે કે મારું સર તૈયાર છે ઇમામ, હું બધું કુરબાન કરવા તૈયાર છું. પણ આ સર પડતું ન કરતું હોય તો અલ્હમ્દુલિલ્લાહ 100% પડતો મને દેખાય છે અત્યારે. પણ જ્યારે શાદીઓમાં જોઉં તો, જ્યારે ઘરોમાં જોઉં તો, આજે પણ એવી ઓરતો છે અઝીઝાની ગ્રામી કે શાકભાજી લે છે તો ચલો જરાક દુપટ્ટો ઉડીને આવી ગયા હોય તો બી આમ હાથ કામો કરતો આટલો હાથ દેખાય. અઝીઝાની ગ્રામી પગમાં સોક્સ નથી પહેર્યા, જેટલો પડદો કરવાનો છે એટલું તો કરવું જ પડે. અઝીઝાની ગ્રામી બીબી ફાતિમા ઝહરાને પડદો બહુ અઝીઝ છે, તો મારા જમાનાના ઇમામને પણ બહુ અઝીઝ છે. કનીઝે સૈયદા બનવું હોય કે કનીઝે મહદી બનવું હોય, પડદો વાજિબ છે, શરત છે. અને અઝીઝાની ગ્રામી, વાત આપણી શું થતી હતી? કોણ મને કહેશે? કોણ તવજ્જોથી સાંભળી રહ્યું છે? કોણ મને પાછું લઈ આવશે? હા, આ લકબ, માશાલ્લાહ માશાલ્લાહ. આ જે લકબ મેં તમને કીધું ને કે જયારે આપણે સર પર હાથ રાખીએ છીએ, સરને ઝુકાવીએ છીએ, તો એ વખતે શું થાય છે ખબર છે? જયારે આપણે આ લકબથી આ લકબ લઈએ છીએ ને, ત્યારે આપણા જમાનાના ઇમામ આપણી તરફ મોતવજ્જે થાય છે. ઇમામની નજરે કરમ આપણા પર થાય છે. નાની વાત નથી આ લકબ. જ્યારે દુઆ અહદમાં લકબ પડો, ખુદા આપણને પડવાની ઉભા થવાની તોફીક આપે. જ્યાં જાવે અઝીઝો, તમને ખબર છે ઇમામને એક લકબ બહુ પસંદ છે અને એ છે યબના ઝહરા. એ ઝહરાના દીકરા, જયારે હું કહું છું મારા ઇમામને યબના ઝહરા અધરીકની, ઇમામ તરત એ કામ કરે છે. કેમ? ઇમામને લકબ બહુ ગમે છે. અઝીઝો એક રુતબો છે કે મી દાદી ઝહરા છે. નાની વાત નથી. આજે આપણને કની જોવાનો આટલો ફખર છે, તો ઇમામે જમાનાને એમની દાદી હોવાનો કેટલો ફખર હશે. અઝીઝો બંને બિદતોનો મુકાબલો કર્યો છે અને બંને, એટલે ઇમામે જમાના અને જનાબે સૈયદા, બંને અઝીઝાની ગ્રામી જવારે ઇમામ હુસૈન અલ ઇસ્લામ પર બેહદ મહેરબાન છે. સાડા 5 દિવસમાં હું તમને કહીશ કે બીબી ઝહરાની ઇનાયત ઇમામ હુસૈનના જવાર માટે કેવી હોય છે. પણ બધું તો નહીં કહેવાય, કેમ કે મને 1/4 કલાકનો ટાઈમ આપ્યો છે. કલાક નથી એટલે મારે મારી મજલિસને બહુ જલ્દી ખતમ કરવાનો ટાઈમ થઈ ગયો. અઝીઝાની ગ્રામી, ઇન્શાલા હું પોસિબલ, હું તમને કોઈ વાયદો નથી કરતી, કાલે નવી વાતો કરશું. પણ અઝીઝો બહુ બધી સામ્યતા છે. મેં તમને થોડીક કીધી છે, થોડીક છોડી દીધી છે. અઝીઝો 3 વાગતા ઇમામ ક્યારે રદ નથી કરતા. એક સૈયદાનો, એક ઇમામ હુસૈનનો અને એક જનાબ ઝૈનબનો. ઇમામને કોને? ઇમામ તમને જનાબ ઝૈનબનો વાસ્તો, યા તમે ઇમામ હુસૈનનો વાસ્તો આપો યા. અને અઝીઝો 2 વસ્તુ પર મારા જમાનાના ઇમામ બહુ વધારે ગિરિયા કરે છે. મારા ઇમામ તો ખૂન ના આંસુ ઉભે છે, પણ 2 વસ્તુ પર બહુ વધારે ગિરિયા કે છે કરે છે. એક જનાબ સૈયદાના પહેલું પર અને એક
જનાબ ઝૈનબ ની ચાદર હતા. અઝીઝો, સાચી જ મોમિનોના દિલ આબલા જેવા હોય છે, ખાલી ટચ જ કરવાની જરૂર હોય છે. અઝીઝો, જ્યારે હું જનાબ સૈયદા અને ઇમામે જમાનાના ઘન બયાન કરી રહી છું, અઝીઝો એક વસ્તુ ધ્યાન રાખજો. આપણે સાંભળીએ છીએ 1400 વર્ષ પહેલા, હું ખાલી કહું છું, સિકસ્તા પહેલું પર ઇમામે જમાનો હતો, તમે રોવા લાગો છો. તમે જોયું છે, તમે મોસીની લાશ જોઈ, તમે લાકડા જોયા, એ બળતા દરવાજાને જોયું, તમે જખમી સૈયદાને જોયા, તમે જોયું કે બીબી અસા વગર નહોતા ચાલી શકતા, તમે જોયું કે બીબી અગર આટો વાસણમાં લેતા હતા તો એ પૈસાની એ વાસણથી મળી જતી હતી, તમે જોયું કે બીબી જ્યારે દરબારથી આવ્યા પૂછવા વાળાએ પૂછ્યું કે એમને કાંઈ ના આપ્યું, થોડું પણ ના આપ્યું, ચલો બાગી ફિદક ના આપતા બીજું કંઈ થોડું આપી દેતા, કીધું આપ્યું, શું આપ્યું, વાળની સફેદ આપી. તમે જોયા બીબીના સફેદ વાળ, કે કાળા વાળ કેવી રીતે 18 વર્ષની જવાનીમાં સફેદ થઈ ગયા, તમે તો કાંઈ નથી જોયું. તો કોઈ મારા જમાનાના ઇમામને પૂછે કે ઇમામતની નજરોથી જે બધું જોયું છે એ કેવી રીતે બરદાસ્ત કરી રહ્યા છે, દરવાજાને દીવાલના વચ્ચે જે બીબી પીસાઈ ગયા, હું શું જોઈએ, ત્રણ ઇમામ મોજૂદ હતા, મોલાએ કાયનાત મોજૂદ હતા, ઇમામ હસન ઇમામ હુસૈન મોજૂદ હતા, પણ બીબીએ કોઈને કાંઈ નથી કીધું. એક આપણને એ જોવા મળે છે કે ઔરતને ઔરતની આવા વખતે જરૂરત હોય છે. દીદી કીધું એ સીધા મારી ખબર, મારા પેટમાં મારો મોસીન શહીદ થઈ ગયો, અને બસ એક ચીખ મળે છે કે જેમાં દીદીની આવાજ ગુંજે છે, અગર 1400 વર્ષ પછી તમને આવાજ આટલી તડપાવે છે તો જરા મારા મજલૂમ ઇમામ માટે તો જુઓ કે મારા જમાનાના ઇમામ કેટલા તડપી રહીને રહ્યા હશે, કેવી રીતે બરદાસ્ત કરી રહ્યા હશે કે બીબીની જમાનથી નીકળી સુબ્બત અનલ મસાજો અન્નહા સુબ્બત અનલ અયામ સીરલ લયાલિયા. અઝીઝા ની ગ્રામી, હું મારા જમાનાના ઇમામ નીકળો ઇમામ ચુમ્મા ખતમ થઈ ગયા, અમે રાહ જોતા રહી ગયા. અમે જાણીએ છીએ એવું નથી કે જુમ્માના નહીં આવે તો તમે સમજાતા નહીં આવો, ઇમામ ક્યારે પણ આવી શકે છે, પણ તવક્કો બહુ વધી જાય છે જ્યારે જુમ્મા હોય છે. ઇમામ કેમ નથી આવતા, અમારા માટે નહીં, તમે જ્યારે આવશો તો ખાને કાબાથી તમારો ઝુહુર થશે ઇમામ, તમે તો કરબલાથી નહીં જા, સુફિયાનીના લશ્કરે તો તે કરવા શામ નહીં જા. મોલા મને ખબર છે, આ એ ખબર મને મળી ચૂકી છે કે ઇમામ તમે મક્કા મૌઝમાથી ઝુહુર પડાવશો, સૌથી પહેલા તમારી દાદીના કાતિલોથી બદલો લેવા મદીના જશો, તો ઇમામ તમે આવી જાઓ ને ઇમામ. સૈયદાની એ લાશ, અઝીઝો આખી દુનિયામાં બે જગ્યા મુનવ્વર છે, અગર તમે પ્લેનમાં ઉપર ચાલ્યા જાઓ અને તમે નજર કરો, તમને બધે અંધારું, એક ઉપર પર જઈને બધું અંધારું લાગશે, પણ મદીના ને મક્કાની રોશની અલગ દેખાશે. પણ હાય, જે મારો જે રસૂલમાં આટલી લાઈટ છે, હજી જો દિવસ છે કે રાત ખબર નથી પડતી, એ જ રોજે રસૂલના સામે જન્નતુલ બકી છે. ઝહરાના અઝીઝાની ગ્રામી, કેટલા દીકરા ત્યાં સૂતા છે, આપણા બીજા ઇમામ, આપણા ચોથા ઇમામ, આપણા પાંચમા ઇમામ, આપણા છઠ્ઠા ઇમામ, ચાર ઇમામ ની ખબર છે, એક દીવો નથી અઝીઝો, એક દીવો નથી. અલ્લામા અમીન જયારે મદીના થી આવ્યા, પૂછ્યું તમને મદીના કેવું લાગ્યું, અલ્લામા અમીન કે છે મને આજે પણ ઝહરાના રોવાની અવાજ મદીનામાં આવે. વિચારો મારા ઇમામ ને કેટલી તકલીફ થઈ રહી છે દીદીની આવાજથી. હું કહું ઇમામ આવી તો ચાર ઇમામ, ઇમામ અમારા ખાતર નહીં, સૈયદા માટે આવી જાઓ, ફાતેમા ઝહરા માટે આવી જાઓ. અજબ નથી ઇમામ કહી દે, હું તો તૈયાર છું, મારું લશ્કર તૈયાર નથી. અરે ખુદા બસ એટલી તૌફીક આપી દે, અમારી ગોદમાં ઇમામનું લશ્કર તૈયાર થઈ જાય. કમ સે કમ અમે એવા બની જઈએ કે ઇમામ કહી શકે કે અમારી કનીઝ છે, સૈયદાને શર્મ મહેસૂસ ન થાય કહેતા કે અમારી કનીઝ છે. પરવરદિગાર અમારા અખલાકને બહેતર બનાવો, ખુદા અમારી ઇબાદતોને બહેતર બનાવો, અમને મુત્તકી બનાવી દે. હા જીજો, ફાતેમા સહરા જ્યારે પથારીમાં સૂતા હતા, એવું મહેસૂસ થતું હતું જાણે કોઈ ચાવર. જમાનાના ઇમામને પૂછવા માંગી, ઇમામ ક્યાં
હાજર તો પૂરી થઈ જશે દિલની ગહેરાઈથી ખુદા હર બીમારની શિફાએ કામિલાને આજે લઈને આવે ફરમાન હર હર ગમઝદા દિલના ગમને સૈયદાના સદકામાં દૂર કરી દે હર ઘરને પરવરદિગાર સુકૂનનો ગહેવારો મહોબ્બતનો મરકઝ બનાવ સૈયદાની હાથોની રોટીઓનો વાસો ખુદા હર એકના રિસ્કમાં વુસ્અત અતા ફરમાવ જેને સૈયદાના ખાતર અમારાથી મહોબ્બત કરી છે એનું બહેતરીન અજર ઇનાયત ફરમાવ હે પરવરદિગાર અમને પણ બીબીના ખાતર કોઈને પાણી પીવાની કોઈને ખવડાવવાની કોઈને લિબાસ આપવાની કોઈની મદદ કરવાની કોઈની પરેશાની દૂર કરવાની જે પણ હોય બીબીના ખાતર અમને પરવરદિગાર બધા સાથે નેક સલૂક કરવાની તૌફીક અતા ફરમાવ અરે કરીમા કા રહીમ મૌલા મારી ઇઝ્ઝત માટે એટલું જ કાફી છે કે તું અમારો રબ છે પરવરદિગાર પરવરદિગાર અમારી ઇજ્જત માટે એટલું જ કાફી છે કે તું મારો પરવરદિગાર છે ફખ્ર માટે એટલું કાફી છે કે અમે તારા બંદા છીએ ખુદા તું એવો છે જેવો એ ચાહીએ છે અમને એવા બનાવી દે જેવો તું ચાહે છે એને શું મેળવ્યું ખુદા જેને તને કોઈ દીધો અને એને શું ખોયું જેને તને મેળવી દીધો યા સરી અરઝા એ જલ્દી રાજી થઈ જવા તને તારી કમીઝે ખાસ ફાતિમતુ ઝહરા રાઝિયા બતુલા સિદ્દીકા ઇન્સિયા જમીલા જમીલાનો વાસો આપીને દુઆ કરીએ છીએ ખુદા હે મારા કરીમ આકા રહીમ મોલા તો મારાથી રાજી થઈ જા તારી ખુશુરીને મારાથી વધારી દે આ દિલમાં તારા કુરબનો શોખ હતા ફરમા પરવરદિગાર પરવરદિગાર મિસલે મોહમ્મદ રાલે મોહમ્મદ જિંદગી અતા ફરમાઓ એમના જેવી મોત એમના જેવી ખેર એમના જેવી તૌફીક અતા ફરમાઓ રબ્બના તકબ્બલ મિન્ના ઇન્નકા અંત સમીલ અલીમ સુબહાન રબ્બિક રબ્બિલ ઇઝ્ઝતે અમ્મા યસિફૂન વસલામુન અલલ મુરસલીન વલહમદુલિલ્લાહ રબ્બિલ આલમીન.